ચાંચલાથી સાબરમતીમાં જે નવી મેટ્રો લાઈન ચાલુ થઈ છે મુસાફરી કરવા અમે અહીંયાથી કાલુપુર જઈ રહ્યા છીએ અને આ મેટ્રો સફરમાં ખૂબ અમે આનંદ માણીશું અને રસ્તામાં જે બી સ્થળો હશે તે આપણે બતાવતા અમે હવે અડધો કલાક પછી અમારી જર્ની સ્ટાર્ટ થઈ જશે. દર અડધી કલાકે આ મેટ્રો ટ્રેન એટલે સાબરમતી મેટ્રોના સ્ટેશનથી કાલુપુર સુધી જાય છે અને આ ટ્રેનનો અવશ્ય લાભ અમદાવાદની તમામ નાગરિકોએ લેવો જોઈએ અને એનો આ બધી સરકારે જે કામ કર્યું છે અને એનો ભરપૂર આનંદ લેવો જોઈએ. થેન્ક યુ.
નમસ્કાર. અમદાવાદ મેટ્રોમાં મુસાફરી કરવા માટે સર્વ પહેલાં વિન્ડો ઉપરની પેમેન્ટ આપી તમારે કોઈન્સ લેવાનું રહેશે અને ત્યારબાદ એ કોઈન્સ ડિજિટલ એક્સેસ એન્ટ્રીમાંથી તમારે પ્લેટફોર્મ પર પ્રવેશ લેવાનું રહેશે. ત્યારબાદ ટ્રેનમાં મુસાફરી દરમિયાન આ કોઈન્સ તમારે સાચવવાનું રહેશે. જો આ કોઈન્સ ગુમ થશે તો તમારે એક્ઝિટ એન્ટ્રીમાંથી પેનલ્ટી આપવી પડશે. તો કૃપયા તમે કોઈન્સ સાચવજો. નમસ્કાર. શ્રુતિ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં સર્વપ્રથમ અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેન જેની મુસાફરી કરી અમે અમદાવાદી ધન્યતા અનુભવીએ છીએ. હર્ષ, ઉલ્લાસ અને ઉમંગની આ દિવાળીના દિવસે જેનો અમે ભરપૂર આનંદ માણ્યો, એવો અદ્ભુત વિડીયો તમારી સમક્ષ મૂકી અમે ધન્યતા અનુભવીએ છીએ. મોટેરા સ્ટેડિયમથી કાલુપુર સુધીની આ સફર અમારા માટે ખૂબ જ આનંદદાયક રહી. તો તમે પણ તેનો લાભ જરૂરથી લેશો. મિત્રો, આપ સૌને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. મિત્રો, મારી પાછળ આપ જોઈ રહ્યા છો અમદાવાદ મોટેરાનું મેટ્રો સ્ટેશન, જેની સુંદરતા અને સ્વચ્છતા કોઈ ફોરેનના સ્ટેશન ઉપર ઊભા હોઈએ તેવી લાગણી અનુભવીએ છીએ, જે અમદાવાદની શોભામાં વધારો કરે છે. રોજબરોજ નોકરી અર્થે કે ધંધા અર્થે જતા હોય તે લોકોએ આનો લાભ અવશ્ય લેવો. મોટેરાથી એપીએમસી માર્કેટ, જેના રૂટ ઉપર 14 સ્ટેશનો તેમજ થલતેજથી વસ્ત્રાલ ગામ ખાતે ટોટલ 16 સ્ટેશનો આવેલા છે. તેમજ જૂના હાઈકોર્ટ એટલે કે ઇન્કમટેક્સ જંકશન ઉપરથી રૂટ બદલીને તમે અમદાવાદની ચારે દિશામાં મુસાફરી કરી શકો છો. શાહપુરથી કાલુપુર અંડરગ્રાઉન્ડ ટનલમાં તમે મેટ્રોની મુસાફરી કરી એક અદ્ભુત સિવિલ બાંધકામનો નજારો જોઈ શકો છો. ભવિષ્યની અંદર મેટ્રો, બીઆરટીએસ, બુલેટ ટ્રેન અને લોકલ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન એકબીજાને કનેક્ટેડ થાય તેવી પણ ગોઠવણી કરવામાં આવેલી છે.